કેમ છો વિદ્યાર્થી મિત્રો? બધા જ વિદ્યાર્થી મિત્રોનું એન્જિનિયરિંગ એજ્યુકેશનમાં સ્વાગત છે. બીડી બેઝિક એન્જિનિયરિંગ ડ્રોઈંગ MCQના આપણે 2 લેક્ચર જોયા હતા. ત્રીજો લેક્ચર આપણે અત્યારે સ્ટાર્ટ કરીશું. બરોબર છે. ડિપ્લોમા ફર્સ્ટ યર મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, કેમિકલ અને સિવિલ બ્રાન્ચમાં આ વિષય આવે છે. બરોબર છે. જોઈએ આગળ. ક્વેશ્ચન આપણને આપેલો છે કે બાય એ કટિંગ પ્લેન પાસિંગ થ્રુ ધ એપેક્સ ઓફ ધ કોન વર્ટિકલી બ્લેન્ક ઇઝ ઓબ્ટેન. જો કટિંગ પ્લેન શંકુના એપેક્સમાંથી વર્ટિકલી પસાર થાય તો ખાલી જગ્યા મળે છે. એમાં ઓપ્શન એ આપેલો છે ટ્રાયેંગલ સેક્શન, ત્રિકોણ સેક્શન. ઓપ્શન બી આપેલો છે પેરાબોલા. ઓપ્શન સી આપેલો છે હાઇપરબોલા. ઓપ્શન ડી આપેલો છે એલિપ્સ. બરોબર છે. તો એમની અંદર આપણે જોવામાં આવે તો કોઈ શંકુ છે, આપણે શંકુ દોરીએ. આ શંકુ છે. આ શંકુને આપણે આ પોઈન્ટને શું કહીશું? શંકુના આ પોઈન્ટનું નામ આપી દઈએ આપણે એ. આ એ પોઈન્ટને આપણે કહીશું પોઈન્ટ એપેક્સ પોઈન્ટ. શું કહીશું આપણે? એપેક્સ પોઈન્ટ. બરોબર છે. એને આપણે એપેક્સ પોઈન્ટ કહીશું. હવે આ એપેક્સ પોઈન્ટમાંથી આપણે આમ વર્ટિકલી પાસ કરી અને પછી આપણે જો શંકુને જોવામાં આવે તો આપણને એમની અંદર આકાર આપણને કેવો મળશે? તો કે પેરાબોલા જેવો મળશે. બરોબર છે. એટલે કે પરવલય જેવો. આપણે જોઈએ અહીંયા દોરવામાં આવે તો આવી રીતનો આપણને શેપ મળશે. બરોબર છે. આ જે નીચેનો ભાગ છે અને જે આ ટોચવાળો ભાગ છે તે આ શેપની અંદર મળશે. ડન. માટે આ ક્વેશ્ચનનો આન્સર આવશે ઓપ્શન ડી, પેરાબોલા, પરવલય. ત્યાર પછી આગળના ક્વેશ્ચન બાજુ જાય. કોન્સેન્ટ્રિક સર્કલ મેથડ ઇઝ યુઝ ટુ ડ્રો. કોન્સેન્ટ્રિક સર્કલ રીતનો ઉપયોગ ખાલી જગ્યા દોરવા થાય છે. એમાં પહેલો ઓપ્શન વર્તુળ, બીજો ઓપ્શન પેરાબોલા, ઓપ્શન સી એલિપ્સ અને ઓપ્શન ડી હાઇપરબોલા. કોન્સેન્ટ્રિક સર્કલ મેથડ આપણને ખબર જ છે કે એમની અંદર કોઈ એક સેન્ટર લઈને જે બે ત્રિજ્યા આપેલી હોય એને અનુલક્ષીને બે સર્કલ ડ્રો કરી વર્ટિકલ હોરિઝોન્ટલ લાઈન આના આપણે ભાગ પાડશું. બરોબર છે. તો આમની મદદથી આપણને શું મળશે? તો કે ઇલિપ્સ મળશે. રેડી. માટે આ ક્વેશ્ચનનો આન્સર આવશે ઇલિપ્સ. બરોબર છે. ત્યાર પછી આગળ વધીએ. ધ પાથ ટ્રેસ બાય ધ અર્થ વાઇલ મૂવિંગ અરાઉન્ડ ધ સન. પૃથ્વીની સૂર્ય ફરતે ગતિનો આકાર ખાલી જગ્યા હોય છે. એમની અંદર જોવામાં આવે તો ઓપ્શન 1 આપેલો છે હાઇપરબોલા, ઓપ્શન બી આપેલો છે પેરાબોલા, ઓપ્શન સી આપેલો છે ઇલિપ્સ, ઓપ્શન ડી આપેલો છે વર્તુળ. તો આપણને ખબર જ છે કે પૃથ્વી જે છે એ સૂર્યની આસપાસ કયા આકારે ભ્રમણ કરે છે? તો કે ઉપવલય આકારે, એટલે કે ઇલિપ્સ આકારે ભ્રમણ કરે છે. માટે આ ક્વેશ્ચનનો આન્સર આવશે ઓપ્શન સી ઇલિપ્સ. બરોબર છે. ત્યાર પછી આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 24. ઇફ એ રોલિંગ સર્કલ complete one revolution it will move by ખાલી જગ્યા distance on directing circle. જો ગોળ ફરતું વર્તુળ એક આંટો પૂરો કરે તો તે વર્તુળ ખાલી જગ્યા સીધું અંતર કાપ્યું કહેવાય. તો આ કોઈ વર્તુળ છે. હવે આ વર્તુળ રહ્યું એ અહીંયાથી સ્ટાર્ટ કરી અને પાછું અહીંયા આવે. આપણને ખબર છે વર્તુળના ભાગ પાડી અહીંયા 0 હોય, અહીંયા π/2 હોય, અહીંયા પાઈ હોય, અહીંયા 3π/2 હોય અને અહીંયા 2π હોય. હવે આ આખું સર્કલને આપણે આમ હોરિઝોન્ટલ લંબાવવામાં આવે તો અહીંયાથી અહીંયા લગીનું આપણને લિનિયર ડિસ્ટન્સ એટલે કે રેખીય અંતર કેટલું મળશે? πd જેટલું અથવા તો 2πr જેટલું. બરોબર છે. તો આ ડિસ્ટન્સ મળશે. તો માટે આપણને સીધું અંતર કેટલું કહેવાય? πd અથવા 2πr. તો માટે આ ક્વેશ્ચનનો આન્સર આવશે ઓપ્શન એ πd. ત્યાર પછી આગળ જોઈએ. ક્વેશ્ચન નંબર 25. 3 સર્કલ મેથડ ઇઝ યુઝ ટુ ડ્રો. ઓપ્શન આપેલા છે હેક્ઝાગોનલ, પેન્ટાગોન, હેપ્ટાગોન અને ઓક્ટાગોન. 3 વર્તુળની રીતનો ઉપયોગ શું દોરવા માટે થાય છે?
તો 3 વર્તુળની રીત આપણને ખબર છે. પહેલાં એક લાઇન ડ્રો કરી અને અહીંયાથી આપણે આવી રીતનું એક સર્કલ ડ્રો કરતા, અહીંયાથી આવી રીતનું સર્કલ ડ્રો કરતા, આમાંથી આ લાઇન પસાર થાય, આ પોઈન્ટને સેન્ટર રાખીને પાછું એક સર્કલ કરતા. 3 સર્કલ આવે એના માટે આપણે મેથડનું નામ શું પાડેલું હતું? 3 વર્તુળની રીત અથવા 3 સર્કલ મેથડ. બરોબર છે. તો આ મેથડથી આપણે શું ડ્રો કરી શકાય? તો કે પંચકોણ, પેન્ટાગોન. માટે આન્સર આવશે ઓપ્શન બી, પંચકોણ, પેન્ટાગોન. બરોબર છે. ત્યાર પછી આગળ વધીએ. 26 નંબર, ધ પ્રોફાઇલ ઓફ એ ગિયર ટીથ ઇઝ ઇન ફોર્મ ઓફ. ગિયરના દાંતાનો આકાર ખાલી જગ્યા હોય છે. એમાં ઓપ્શન એ આપેલો છે હેલિક્સ આકાર, ઓપ્શન બી આપેલો છે સ્પાઇરલ, ઓપ્શન સી આપેલો છે ઇન્વોલ્યુટ, ઓપ્શન ડી આપેલો છે પેરાબોલા. હવે ગિયરના દાંતા જે છે એનો આકાર કેવો હોય? તો કે હેલિક્સ આકાર. હેલિક્સ આકાર મતલબ તો કે જ્યારે તમારે એક ભાગ પૂરો થાય એટલે બીજો ભાગ અહીંયાથી તરત ચાલુ થઈ જતો હોય, એ ભાગ પૂરો થાય પાછો ત્રીજો. દાખલા તરીકે ઓલી તમે જોયું હોય મૂવીની અંદર ઓલી ગોળ સીડી આવે, બરોબર છે, કે જેમાં આપણે જાય એટલે ગોળ ગોળ રાઉન્ડની અંદર પસાર થઈ અને છત ઉપર આપણે ચડી જાય, જે ગોળ સીડી મૂકેલી હોય. એવી જ રીતના દાંતા કેમાં હોય? ગિયરની અંદર. પ્રતિકો જેમ જેમ આગળ જતા જાય એમ એ આગળના પોર્શન તરફ આગળ વધતા જાય. માટે ગિયરના દાંતાનો આકાર કેવો હોય છે? હેલિક્સ આકાર. ઓપ્શન એ જવાબ આવશે હેલિક્સ. બરોબર છે. ત્યાર પછી આગળના ક્વેશ્ચન બાજુ. ધ લોકસ ઓફ ધ ફ્રી એન્ડ ઓફ એ ઇન ઇલાસ્ટિક સ્ટ્રિંગ while is wound or unwound around the circle keeping the string always tight is. વર્તુળની સપાટી પર દોરીને તંગ રાખી અનુક્રમે વીંટાળતા કે ઉકેલતા દોરી પરના બિંદુ પદ ખાલી જગ્યા થાય. તો એમાં ઓપ્શન એ આપ્યો છે હાઇપોસાઇક્લોઇડ, ઓપ્શન બી આપેલો છે ઇન્વોલ્યુટ ઓફ પોલિગોન, ઓપ્શન સી આપેલો છે ઇન્વોલ્યુટ ઓફ સર્કલ અને ડી આપેલું છે ઇન્વોલ્યુટ. જોજો અહીંયા તો કે શું કીધું છે? તો કે એક આપણને સર્કલ આપેલું છે. આ સર્કલ ઉપર આપણે શું કરવાનું છે? દોરી વીંટાળી અને એ દોરીને આપણે એમનેમ ખેંચતા જવાની છે. એટલે મને આવી રીતનો કરવો મળશે. બરોબર છે. આવી રીતનો કરવો મળશે. તો આ કર્વને આપણે શું કહીશું? ઇન્વોલ્યુટ ઓફ સર્કલ. જો સર્કલ ભાગ હોય તો ઇન્વોલ્યુટ ઓફ સર્કલ, સ્ક્વેર ભાગ હોય તો ઇન્વોલ્યુટ ઓફ સ્ક્વેર. ઇન્વોલ્યુટ ઓફ સ્ક્વેરનો આપણે લેક્ચર લીધેલો જ છે, જે આપણે આ ચેનલમાં અવેલેબલ પણ છે. બરોબર છે. તો આપણે આને કહીશું ઇન્વોલ્યુટ ઓફ સર્કલ. બરોબર છે. આગળ વધીએ. વિચ ઓફ ધ ફોલોવિંગ મેથડ ઇઝ યુઝ ટુ ડ્રો પેરાબોલા. પેરાબોલા દોરવા નીચેનામાંથી કઈ રીતનો ઉપયોગ થાય છે? એમાં ઓપ્શન એ આપેલું છે કોન્સેન્ટ્રિક સર્કલ મેથડ, ઓપ્શન બી આપેલું છે ટેન્જેન્ટ મેથડ, ઓપ્શન સી આપેલું છે આર્ક ઓફ સર્કલ મેથડ, ઓપ્શન ડી આપેલું છે નોન ઓફ અબોવ. પેરાબોલાને દોરવો હોય તો નીચેનામાંથી કઈ રીતે? એમાં કોન્સન્ટ્રેટિક સર્કલ મેથડ આપણને ખબર છે, હમણાં આગળ જ જોયો ક્વેશ્ચન. શેના માટે ઉપયોગ આવે? ઉપવલય દોરવા માટે, ઇલિપ્સ દોરવા માટે. વર્તુળની ચાપની રીત પણ ઇલિપ્સ અથવા ઉપવલય ડ્રો કરવા માટે. જ્યારે સ્પર્શકની રીત છે એનો આપણે ઉપયોગ શેના માટે કરશું? પેરાબોલા ડ્રો કરવા માટે. આપણે સ્પર્શકની રીતની અંદર ખબર છે પાયો અને વેધ, બેઝ અને એક્સિસનું માપ આપેલું હોય. આવી રીતે આપણે ડ્રો કરીએ. અહીંયા આપણે ભાગ પાડી દઈએ 10 અથવા 10 કરતાં વધારે. સિરીઝ નંબર આપીને સામેના ભાગ આપણે આમ જોડતા જાય એટલે અહીંયા આપણને શું મળશે? પેરાબોલા. બરોબર છે. તો આપણે ટેન્જેન્ટ મેથડ જે સ્પર્શકની રીત છે તે શું દોરવા ઉપયોગ આવે? પેરાબોલા. બરોબર છે. માટે આન્સર આવશે ઓપ્શન બી, ટેન્જેન્ટ મેથડ, સ્પર્શકની રીત. ચાલો આગળ વધીએ મિત્રો. નેમ ઓફ ધ કર્વ ટ્રેસ આઉટ બાય બોલ વેન થ્રો બાય પ્લેયર ફ્રોમ બાઉન્ડ્રી ટુ ધ વિકેટ કીપર. ખેલાડી દ્વારા બાઉન્ડ્રીથી વિકેટ કીપર તરફ ફેંકાતા દડા દ્વારા બનતા કર્વનું નામ જણાવો. હાલે આ તો જમાવટ પડી ગઈ. આ તો આઈપીએલ જોતા હોય ને ફટ દેરીકી ખબર પડી જાય. એમની અંદર ચાર્ટ પણ આવતા હોય. અહીંયા આપણે દાંડા ઊભા રાખેલા છે આ 3. અહીંયા આપણો વિકેટ કીપર અહીંયા ઊભો હોય. અહીંયા સામે બીજા 3 દાંડા હોય ને અહીંયા બોલર આવી અને અહીંયા એક લીટી હોય, અહીંયાથી આગળ રહી અને અહીંયાથી આવી રીતનો દડો ફેંકે ને આ શું છે? જમીન. તો આપણને આ કયો કરવો મળ્યો? આ કયો કરવો મળ્યો? પેરાબોલા.
બરોબર છે, પર વલય. તો એ ખેલાડી દ્વારા જ્યારે દડો વિકેટ કીપર હોય, આ વિકેટ કીપર છે, વિકેટ કીપર અહીંયા અને અહીંયા કોણ છે? બોલર. તો બોલર દ્વારા જે વિકેટ કીપર તરફ ફેંકાતો દડો હોય એ કેવા આકારે પસાર થતો હોય? તો કે પેરાબોલા અથવા તો પરવલય. બરોબર છે. આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન બાજુ. મિત્રો સમજમાં આવે છે ને? ચાલો. નેમ ધ કર્વ વિચ હેઝ ઝીરો એસેન્ટ્રિસિટી. શૂન્ય ઉત્કેન્દ્રિયતાવાળા કર્વનું નામ લખો. તો આપણે જોઈએ તો એસેન્ટ્રિસિટીની અંદર જોવામાં આવે તો એસેન્ટ્રિસિટી રહી એ જો 0 હોય તો આપણે એને કહીશું એ કર્વને વર્તુળ. જો એસેન્ટ્રિસિટી તમારી 1 કરતાં ઓછી હોય તો એને કહીશું આપણે એલિપ્સ અથવા તો ઉપવલય. બરોબર છે. અને એવી જ રીતે જો એસેન્ટ્રિસિટી રહી, એસેન્ટ્રિસિટી 1 હોય ફિક્સ એક્ઝેક્ટ, તો એને કહીશું આપણે પેરાબોલા. બરોબર છે, એને કહીશું પેરાબોલા. જો એસેન્ટ્રિસિટી 1 કરતાં વધારે હોય તો એને કહીશું આપણે હાઇપરબોલા. એ મિત્રો આ જે 4 એસેન્ટ્રિસિટી છે એ બહુ મગજમાં ખાસ યાદ રાખી શકજો. 4 વિકલ્પ જુદા જુદા થાય. એસેન્ટ્રિસિટી 1 હોય તો વર્તુળ, એસેન્ટ્રિસિટી જો 1 કરતાં ઓછી હોય તો ઇલિપ્સ અથવા ઉપવલય, એસેન્ટ્રિસિટી જો 1 હોય તો પેરાબોલા, એસેન્ટ્રિસિટી જો 1 કરતાં વધારે હોય તો હાઇપરબોલા. અહીં આપણને કેટલી આપેલી છે એસેન્ટ્રિસિટી ઉત્કેન્દ્રિયતા? તો કે 0 આપેલી છે. તો એ 0 હોય તો કયો કરવો મળે? વર્તુળ. માટે ક્વેશ્ચનનો આન્સર આવશે ઓપ્શન બી, સર્કલ, વર્તુળ. બરોબર છે, સમજમાં આવે છે વિદ્યાર્થી મિત્રો? મગજમાં જાય છે? બરોબર છે. જોઈએ આપણે તો તમને આ વિડીયો લેક્ચર્સની અંદર મજા આવી હોય તો વિડીયો લેક્ચર્સને લાઈક કરો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો, અને જો તમે આ લેક્ચર પહેલીવાર જોતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો કે જેથી પાછો નવો વિડીયો આ ચેનલ પર અપડેટ કરું તો ત્યારે તમને માહિતી મળે, જાણકારી મળે. બરોબર છે. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.